हरिओम विद्यार्थीओ, आज आप स्टैंडर्ड सेवंथ में इंग्लिश टू ग्रामर चेप्टर फोर सीम्पल फ्यूचर टेन्स विषे अभ्यास करवा है। अँ लखेलू है व्याख्या सीम्पल फ्यूचर टेन्सनी और वाक्य रचना ये तेरे बने खास तरी बुक में लखवा है जेती कर तमने याद रहे कि व्याख्या शू है तो कि भाई जे क्रिया भविष्य में थे तेवी शक्यता दर्शा आप द फ्यूचर टेन्स मतलब के सीम्पल फ्यूचर टेन्स एट के सादा भविष्यकाल उपयोग करें। सादा भविष्यकाल वाक्य रचना शू है तो सब्जेक्ट एट्ले कि करता ए पी शू मूक टू बी रूप तो विल प्लस वर्ब वर्ब एट्ले कि मूल क्रियापद और पची अन्य शब्द एट्ले कि वधारा शब्द अन्य शब्द में कया कया आए तो तमने लोगों ने ख्याल है कि अदर वर्ड्स में आवशे टूमोरो नेक्स्ट मंथ बराबर के नेक्स्ट यर एवं बदा जो शब्द हो तो अदर वर्ड में तो मेन शू है कि वाक्य रचना करता पची विल पी वर्ब एट के मूल क्रियापद ये आप जोशू आई विल टीच यू इंग्लिश हूँ तमने अंग्रेजी शीखीश स्नेहा विल गो टू डेली टूमोरो स्नेहा आती काले दिल्ली जैसे मिस्टर पटेल विल मीट मी इन द इवनिंग मिस्टर पटेल मने सांजे मळशे तो अहीं इन द इवनिंग विल मीट इन द इवनिंग एट्ले के सांजे मळशे बराबर। मृणालिनी विल डांस नेक्स्ट मंथ एट्ले मृणालिनी छे ते आवता महीने नृत्य करशे तो आ बधा जे छे टुमोरो छे इन द इवनिंग छे नेक्स्ट मंथ छे ए बधा सेमां आवे तो के अधर वर्ड्स में। हवे जो अहीं तेनी वाक्य रचना पण आपेली छे कि सब्जेक्ट प्लस विल प्लस वर्ब एट्ले के मूल क्रियापद शैली विल टेल अस अ स्टोरी एट्ले कि शैली छे ते आपणने वार्ता कहेशे तो शू अधर वर्ड में शू आवी जाए स्टोरी। एज रीते क्वेश्चन बनावाय छे अली विल ब्रिंग फाइव बलून्स अली अलीनी पासे शू छे तो के सॉरी अली पांच फुगा खरीदशे। हवे छे प्रश्न वाक्य तो कर्ताना स्थाने शू जतुं रहे विल अने विलना स्थाने सब्जेक्ट जतुं रहे विल अली ब्रिंग फाइव बलून्स क्वेश्चन मार्क अली विल ब्रिंग फाइव बलून्स अली विल नॉट ब्रिंग फाइव बलून्स जयरे नकारवाचक मुकवामां आवे छे तो नकारवाचक वर्ब होय छे तो जुओ अहीं प्रश्नवाक्य प्रश्नवाक्य जे छे तेनी वाक्य रचना शू थाय छे तो के त्यारे शू थई जाय छे तो के सब्जेक्ट प्लस विल आवी जाय छे अने पछी शू आवे छे तो के सॉरी प्रश्नवाक्य में शू आवे छे तो के विल प्लस सब्जेक्ट आवे छे सब्जेक्ट बराबर विल प्रश्नवाक्य में थाय छे विल प्लस सब्जेक्ट अने प्लस पछी शू आवे छे वर्ब अने पछी आवशे अधर वर्ड અને એ જ પ્રમાણે જ્યારે નકારવાચક વાક્ય બને છે નકારવાક્ય બને છે તો તેની વાક્ય રચના શું થાય છે તો કે સબ્જેક્ટ પ્લસ વિલ પ્લસ નોટ પ્લસ વર્બ પ્લસ અધર વર્બ બરાબર એટલે સબ્જેક્ટ પ્લસ વિલ નોટ વિલ પછી નોટ પછી વર્બ આવે છે બરાબર તો અહીંયા આપ્યું છે કે અલી विल नॉट ब्रिंग अली विल नॉट पछी वर्ब खरीदवानी क्रिया करे छे लावानी क्रिया सॉरी लावानी क्रिया करे छे एटले ब्रिंग मूक्यू छे बराबर। अहींया आपणे जोईए हकारमां टूंका वाक्य तो विल छे तो नकारवाचक वाक्यमां विल नॉट छे तो एनुं टूंकुं रूप थई जशे वोंट बराबर ए पण अहींया आप्युं छे कि विल नॉटनुं टूंकुं रूप वोंट थाय छे। ए ज प्रमाणे पाछळ जोईए तो के दे विल प्ले चेस प्रश्नवाक्य बनशे विल दे प्ले चेस टूंकामां बनशे यस दे विल अने नकारवाचकमां बनशे के नो दे विल नॉट अथवा तो वोंट नो दे विल नॉट अथवा तो वोंट। सादा भविष्यकाळमां प्रश्न अने उत्तर हु विल सिंग अ सॉन्ग आशा अने लता विल सिंग अ सॉन्ग वोट विल अनिता ईट अनिता विल ईट मेंगोज वेर विल विनीत सीट विनीत क्या बैठते विनीत विल सीट ऑन द स्टेज वेन विल वी गो फॉर अ मूवी वी विल गो फॉर अ मूवी ऑन संडे
Which house will Mr. Vyas buy? तो के Mr. Vyas will buy a big house. How many gift will you give? तो केटली भेट आपीस. तो how many gift will you give? बराबर. I will give two gifts. I will give two gifts. अब यहाँ पर exercise जो ये, तो साव इजी एक्सरसाइज वन छे, खाली जगह आपी छे. फिल इन द ब्लैंक्स विद द सिंपल फ्यूचर टेंस फ्रॉम ऑफ द वर्ब. द प्यूपिल्स शू आवशे? तो के विल सीट. द प्यूपिल विल सीट इन द एसेम्बली हॉल. बीजू छे दोस वुमन विल गो. दोस वुमन विल गो टू फ्रूट शॉप इन द इवनिंग. My father will reach. My father will reach his office at 6 PM. चौथो छे तो farmers will feed. Will मुकीने पची तो मूल क्रियापद है नुएज मुकवानु छे. The farmers will sleep under the neem tree. Next जो ये the magician will show. The magician will show his tricks in the town hall. अमोल एंड अमर विल रन ऑन द सी शोर. सातमू छे द बॉयज विल प्ले फुटबॉल इन द पार्क. माय ग्रैंड मदर विल सिट ऑन द स्विंग इन द मॉर्निंग. राज विल गो टू द टेम्पल. अने नेक्स्ट लास्ट छे द पोलिसमैन विल स्टैंड ऑन द रोड. हवे छे क्वेश्चन टू. फ्रॉम क्वेश्चन यूजिंग द वर्ड गीवन इन द ब्रेकेट्स. एट्ले अहींया जे ब्रेकेट्स में क्वेश्चन आपणे जे आप्या छे एनाथी आपणे प्रश्न वाक्य बनावानुं छे. हू छे, व्हाट छे, वेर छे, ते आपणे वर्तमानकाळ भूतकाळमां बधुं ચાલુ વર્તમાનકાળ છે, સાદો ભૂતકાળ છે, બરાબર છે, તેમાં આપણે શીખી ગયા છે. એ જ પ્રમાણે અહીંયા ભવિષ્યકાળમાં છે. પહેલું છે માયા એન્ડ એલ્બર્ટ વિલ ગો ટુ ગોવા નેક્સ્ટ વીક. હૂ વિલ ગો ટુ ગોવા નેક્સ્ટ વીક? ક્વેશ્ચન માર્ક. મોના વિલ હેવ ટી એટ 5 o'clock. હવે વેન થી વાક્ય બનશે તો વેન વિલ મોના. વેન વિલ મોના હેવ ટી? ક્વેશ્ચન માર્ક. વેર થી વાક્ય બનાવવાનું છે? ધ ફાર્મર વિલ સ્લીપ અંડર અ ટ્રી. તો કે વર ધ ફાર્મર વિલ. વર વિલ ધ ફાર્મર. વર વિલ ધ ફાર્મર સ્લીપ. પછીનું છે મિતાલી વિલ સિંગ એન ઇંગ્લિશ સોંગ. વોટ વિલ મિતાલી સિંગ? વોટ વિલ મિતાલી સિંગ સોંગ? શું ગાય છે? તો કે વોટ વિલ મિતાલી સિંગ, એટલું જ આવશે. કેમ કે એક ઇંગ્લિશ સોંગ આપણું કેમાં આવી જશે? તો કે પ્રશ્ન પૂછ્યો છે કે ઇંગ્લિશ સોંગ ગાય છે. કેદાર વિલ રાઇટ ટુ પોયમ્સ. તો હાઉ મેની થી? હાઉ મેની પોયમ્સ? શું આવશે? હાઉ મેની poems. How many poems will Kedar write? Mr. Modi will buy the big house. Which house? Who house? Which house will? Which house will Mr. Modi buy? Which house will Mr. Modi buy? દીપક વિલ મીટ ધ ટીચર ટુમોરો. તો એ તો તમને ખ્યાલ છે હુ વિલ મીટ ધ ટીચર ટુમોરો, બરોબર. એ પછી જોઈએ તારક વિલ ડ્રો પિક્ચર ઓફ સી. તો શું આવશે? તો કે શું દોરે છે? તો કે પિક્ચર ઓફ અ સી, એટલે દરિયાનું પિક્ચર દોરે છે. તો અહીંયા કઈ રીતે બનશે? વોટ વિલ તારક ડ્રો? ક્વેશ્ચન માર્ક. વોટ વિલ તાર ડ્રો? ક્વેશ્ચન માર્ક. દસમું છે ધ બોય વિલ પ્લે ફૂટબોલ ઇન ધ પાર્ક. વેર વિલ ધ બોય પ્લે? વેર વિલ ધ બોય પ્લે ફૂટબોલ? ક્વેશ્ચન માર્ક. વેર વિલ ધ બોય પ્લે ફૂટબોલ? પછીનું છે કલા એન્ડ માલા વિલ ડુ ધેર હોમવર્ક ઇન ધ આફ્ટરનૂન. તો શું આવશે? વેન એટલે સમય દર્શાવે છે. વેન વિલ દે? તમે જુઓ વિલ પછી કલા એન્ડ માલા છે તો દે પણ મૂકી શકો. વેન વિલ દે ડુ ધેર હોમવર્ક
क्वेश्चन मार्क बराबर। तो अहीं 1 થી 10 આપણે જોયા, હવે 11 થી 15 છે તમારે હોમવર્કમાં કરવાના છે, એટલે અહીંયા આપણે ચોથું ચેપ્ટર છે સિમ્પલ ફ્યુચર ટેન્સ એ કમ્પ્લીટ થઈ ગયું છે, સાવ ઈઝી ચેપ્ટર છે। પહેલામાં હતું કે વિલ મૂકીને ખાલી જગ્યા મૂળ ક્રિયાપદ આપી છે એને જ મૂકવાની હતું, વિલ અને પછી મૂળ ક્રિયાપદ ખાલી જગ્યા। બીજું છે તો કે WH થી શરૂ થતા પ્રશ્ન વોટ હુ વેર વેન વિચ બરાબર, એનાથી આપણે પ્રશ્ન વાક્ય બનાવવાના, હાઉ મેની। તો આપણે 10 વાક્ય જોયા, 11 થી 15 છે તમારે હોમવર્કમાં કરવાના રહેશે। તો હવે અહીંયા આપણે ચેપ્ટર 4 કમ્પ્લીટ થયું, ચેપ્ટર 5 છે ધ ડિગ્રીઝ ઓફ કમ્પ્રેહેન્શન, ચેપ્ટર 5 the degree of x i o n છે ને, કોમ્પ્રેહેન્શન ધ ડિગ્રી ઓફ કોમ્પ્રેહેન્શન। તો અહીંયા જે ડિગ્રી એટલે કે કઈ ડિગ્રી છે, તો કે પોઝિટિવ અને કમ્પેરેટિવ ડિગ્રી આપી છે, ધ ડિગ્રી ઓફ કોમ્પ્રેહેન્શન એટલે કે તુલનાની કક્ષા એ કઈ છે। તો અહીંયા આપણે જોઈએ ડિગ્રી ટોટલ 3 છે, પોઝિટિવ ડિગ્રી, કમ્પેરેટિવ ડિગ્રી અને સુપરલેટિવ ડિગ્રી। ડિગ્રી ટોટલ કેટલી છે તમને અહીંયા આપેલું છે પહેલામાં, પોઝિટિવ ડિગ્રી, કમ્પેરેટિવ ડિગ્રી અને સુપરલેટિવ ડિગ્રી। પોઝિટિવ ડિગ્રી એટલે કે શું, તો કે સમાનતા દર્શાવે છે, કમ્પેરેટિવ ડિગ્રી એટલે કે અધિકતા દર્શાવે છે અને સુપરલેટિવ એટલે કે શ્રેષ્ઠતા દર્શાવે છે બરાબર। જે પ્રમાણે સમાનતા દર્શાવે છે એટલે કે શું થાય કે મારી અને કોઈ પણ હોય કે મારી અને મારા ભાઈની બુક સેમ જ છે, એટલે સેમ જે સરખા દર્શાવે છે, મારી અને મારા ભાઈની ઊંચાઈ સરખી છે, મારી અને મારા ભાઈની એક્ટિવા સરખી છે, તો જે સમાન દર્શાવે છે, સરખું દર્શાવે છે, ત્યારે આપણે પોઝિટિવ ડિગ્રીનો ઉપયોગ કરીશું। અહીંયા આપેલું છે કે ઇબ્રાહિમ અહેમદ જેટલો જ હોશિયાર છે, એટલે બંનેની શું દર્શાવે છે કે બંને સરખા જ છે હોશિયાર, બંને સરખા જ પર્સન્ટેજ આવે છે, બંનેને 90% 90% આવે છે, તો બંને સરખા જ હોશિયાર છે, તો સમાનતા દર્શાવે છે ત્યારે પોઝિટિવ ડિગ્રી બરાબર। પછી છે કિરીટ કેતન જેટલો જ સશક્ત એટલે કે સ્ટ્રોંગ છે, તો એ બંને સરખા જ બળવાન છે એમ દર્શાવે છે, એટલે એ પણ સમાનતા, પોઝિટિવ ડિગ્રી। કલોલ છે તે પાટણ કલોલ જેટલું જ ગરમ છે, એટલે પાટણ અને કલોલ બંને ગરમ એટલું જ છે, જ્યારે ઉનાળામાં ગરમી પડે છે તો બંનેમાં સરખી જ ડિગ્રી દર્શાવે છે, એટલે અહીંયા જે સમાનતા દર્શાવે છે એને પોઝિટિવ ડિગ્રી કહેવામાં આવે છે। તો અહીંયા તમારે જે ઉપર આપેલું છે તે પહેલાં તો ત્યાં તમારે અન્ડરલાઇન થઈ જવી જોઈએ કે ટોટલ 3 ડિગ્રી છે, પોઝિટિવ ડિગ્રી, કમ્પેરેટિવ ડિગ્રી અને સુપરલેટિવ ડિગ્રી। પોઝિટિવ ડિગ્રી એટલે કે સમાનતા દર્શાવે છે, કમ્પેરેટિવ એટલે કે અધિકતા દર્શાવે છે અને સુપરલેટિવ ડિગ્રી એટલે કે શ્રેષ્ઠતા દર્શાવે છે। હવે પોઝિટિવ ડિગ્રી જે છે એમાં આપણે જ્યારે વાક્ય બનાવીએ છીએ તો એઝ એટલે કે સમાનતા દર્શાવો બરાબર, સમાનતા દર્શાવે છે ત્યારે આપણે એઝ અને એઝનો વાક્ય એઝ અને એઝ વાક્યમાં મૂકવામાં આવે છે। પછી છે કમ્પેરેટિવ, તો એ શું છે, તો કે એમાં આવશે ઈઆર અને ધેન, જ્યારે અધિકતા દર્શાવે છે તો વાક્યમાં આપણે ઈઆર અને ધેનનો ઉપયોગ કરીએ એટલે એ થાય કઈ, તો કે કમ્પેરેટિવ ડિગ્રી, કમ્પેરેટિવ ડિગ્રી। અને ત્રીજું છે સુપરલેટિવ ડિગ્રી,
એ જે શું દર્શાવે છે શ્રેષ્ઠતા દર્શાવે છે તો એમાં આવશે મોસ્ટ બરાબર મોસ્ટ જ્યારે મૂકવામાં આવે ત્યારે એ આવશે સુપરલેટિવ ડિગ્રી જે શ્રેષ્ઠતા દર્શાવે છે પણ અહીંયા આપણે શું કરવાનું છે તો જો આપણે અહીંયા સાતમા ધોરણમાં ફક્ત અને ફક્ત પોઝિટિવ ડિગ્રી અને કમ્પેરેટિવ ડિગ્રી શીખવાની છે જ્યારે તમે આઠમા ધોરણમાં આવશો ત્યારે તમારે સુપરલેટિવ ડિગ્રી આવશે પણ અહીંયા ખાલી ફક્ત નોલેજ માટે આપ્યું છે પોઝિટિવ ડિગ્રી કમ્પેરેટિવ ડિગ્રી અને સુપરલેટિવ એમાંથી આપણે આ બે જે ડિગ્રી છે એ અત્યારે આપણે શીખવાની છે આ તમારે આઠમા ધોરણમાં આવશે પોઝિટિવ ડિગ્રીમાં આપણે વાક્યમાં એઝ અને એઝ મૂકીશું એટલે સમાનતા દર્શાવશે કમ્પેરેટિવ ડિગ્રીમાં ઈઆર અને ધેર વાળું વાક્ય જ્યારે મૂકવામાં આવે એટલે અધિકતા દર્શક દર્શાવે છે અને એ છે કમ્પેરેટિવ ડિગ્રી તો અહીંયા આપણે જોયું પોઝિટિવ ડિગ્રીના વાક્યો જોયા હવે જોઈએ કમ્પેરેટિવ ડિગ્રી કમ્પેરેટિવ ડિગ્રી છે એમાં શું છે તો કે અપૂર્વ આનંદ કરતાં ઊંચો છે એક કરતાં બીજું ચડિયાતું એક કરતાં બે જણ હોય છે એમાંથી એક કરતાં બીજું છે તે ચડિયાતું હોય તે દર્શાવવા માટે આપણે કમ્પેરેટિવ ડિગ્રીનો ઉપયોગ કરીએ છીએ અપૂર્વ આનંદ કરતાં ઊંચો છે એટલે અપૂર્વ શું થયો નીચો થયો આનંદ થયો ઊંચો એટલે અપૂર્વ આનંદ કરતાં ઊંચો છે અપૂર્વ ઇઝ ટોલર ધેન આવ્યું ઈઆર અને ધેન વાળું વાક્ય ઈઆર અને ધેન યાદ રાખવાનું એટલે કમ્પેરેટિવ ડિગ્રી કે અપૂર્વ ઇઝ ટોલર ધેન આનંદ પછી જે ચીન ભારત કરતાં મોટું છે તો ચીન છે તે ભારત છે મોટું છે પણ ભારત કરતાં પણ મોટું શું છે તો કે ચીન ચીન ઇઝ બિગર ધેન શું આવશે ચીન ઇઝ સોરી લાર્જર ધેન ઇન્ડિયા અથવા તો બિગર ધેન લાર્જર ધેન તો એમાં પણ ઈઆર અને ધેન વપરાણું પછી છે ભારત ચીન કરતાં નાનું છે તો હવે અહીંયા આવશે ઇન્ડિયા ઇઝ સ્મોલર ધેન ઇન્ડિયા ઇઝ સ્મોલર ધેન ચીન તો અહીંયા સ્મોલર આવી ગયું એટલે ભારત છે તે ચીન કરતાં નાનું છે ઈઆર અને ધેન આવ્યું પ્રમોદ ઇઝ વાઇઝર ધેન હિઝ ફ્રેન્ડ એટલે પ્રમોદ છે તે તેના મિત્ર કરતાં વધારે ડાયો છે તો તેના મિત્રો છે તે ડાયો છે પણ તે થોડો તોફાની છે પણ પ્રમોદ જરાય તોફાન નથી કરતો તે ડાયો છે એટલે શું થશે તે પણ ચડિયાતું દર્શાવ્યું છે એટલે ઈઆર અને ધેનનો ઉપયોગ કર્યો વાઇઝનું થઈ ગયું વાઇઝર બરાબર તો અહીંયા તમને ખ્યાલ આવ્યો કે પોઝિટિવ ડિગ્રી છે તે સમાનતા દર્શાવે છે બે બંને સરખા હોવા જોઈએ પોઝિટિવ ડિગ્રીમાં એઝ અને એઝ કમ્પેરેટિવ ડિગ્રી તો ઈઆર અને ધેન એક કરતાં બીજું વિશેષ હોય છે એક કરતાં બીજું કોઈ કાર્યમાં ચડિયાતું દર્શાવતું હોય છે ત્યારે ઈઆર અને ધેન એટલે કે કમ્પેરેટિવ ડિગ્રી આપણે મુકાય છે હવે જ્યારે આપણે જ્યારે નેક્સ્ટ પીરિયડ આવશે ત્યારે આપણે શું કરશું કે જે પોઝિટિવ ડિગ્રી અને કમ્પેરેટિવ ડિગ્રી છે એના નવા વાક્યો શીખીશું અત્યારે આપણે એક્સરસાઇઝ જોઈએ એટલે તમને એ એક્સરસાઇઝ ઉપરથી પછી જ્યારે નવા વાક્યો હું તમને કહીશ અહીંયા લખીશ બોર્ડ પર નવા અલગ વાક્યો તો એ તમને તરત ફટાફટ જે ગુજરાતી હું લખીશ એટલે તમને તરત ખ્યાલ આવશે કે આ કઈ ડિગ્રી છે પોઝિટિવ ડિગ્રી છે કે કમ્પેરેટિવ એટલે તમે તમારી જાતે જ ફટાફટ લખવા લાગશો તો અહીંયા આપણે એક્સરસાઇઝ જોઈએ એક્સરસાઇઝ 1 છે કે યુઝ ધ ગિવન વર્ડ્સ ટુ મેક સેન્ટેન્સીસ ઇઝ ધ પોઝિટિવ ડિગ્રી હવે અહીંયા શું છે તો કે આપણે પોઝિટિવ ડિગ્રીમાં વાક્ય લખવાના છે જે રીતે આપ્યું છે રામ શોર્ટ શ્યામ રામ ઇઝ એઝ શોર્ટ એઝ શ્યામ એ જ રીતે લતા ફેટ મીન મીતા તો અહીંયા આપણે જોઈએ લતા ફેટ મીતા પોઝિટિવ ડિગ્રી એમાં આપ્યું છે પેલું લતા હવે આપણે અહીં પોઝિટિવ બનાવવાની છે તો કઈ રીતે બનાવશું તો તમને ખ્યાલ છે કે લતા ઇઝ એઝ ફેટ એઝ મીતા લતા ઇઝ એઝ ફેટ એઝ મીતા એટલે લતા અને મીતા બંને સરખા જ ફેટ એટલે કે જાડા છે બરોબર હવે છે ગૌરવ તેવર સૌરભ
Gaurav. Flavor. Saurav. तो हवे आ कई रीते वाक्य बनशे? तो के Gaurav is a flavor egg. Gaurav is as clever as Saurav. एक प्रमाणे ત્રીજું છે ભાવનગર large રાજકોટ. તો ભાવનગર is as large as રાજકોટ. એટલે ભાવનગર અને રાજકોટ બંને સરખા જ લાર્જ એટલે કે વિશાળ મોટા છે. ટી હોટ કોફી. તો ટી ઇઝ એઝ હોટ એઝ કોફી. ટી ઇઝ એઝ હોટ એઝ કોફી. પછી છે માય હાઉસ બિગ યોર હાઉસ. એટલે કે મારું હાઉસ અને તારું હાઉસ બંને સરખા જ મોટા છે. તો કે માય હાઉસ ઇઝ એઝ બિગ એઝ યોર હાઉસ. છઠ્ઠું વાક્ય છે માય રૂમ ક્લીન રામ્સ રૂમ. માય રૂમ ઇઝ એઝ ક્લીન એઝ રામ્સ રૂમ. મારો રૂમ અને રામનો રૂમ બંને સરખા જ ક્લીન છે. વિનય ટોલ અજય. વિનય ઇઝ એઝ ટોલ એઝ અજય. મહિમા થીન રીટા. મહિમા ઇઝ એઝ થીન એઝ રીટા. મોહનભાઈ ઓલ્ડ કિશોરભાઈ. મોહનભાઈ ઇઝ એઝ ઓલ્ડ એઝ કિશોરભાઈ. અમરેલી સ્મોલ મહુવા. અમરેલી ઇઝ એઝ સ્મોલ એઝ મહુવા. બરાબર. તો અહીંયા આપણે ફક્ત એઝ એઝ મૂકીને વાક્ય મૂકવાનું છે, સાથે ટુ બીનું તો મૂકવાનું છે કે જે રીતે અહીંયા લતા પછી શું આવે, ઇઝ આવે, પછી એઝ આવે, પછી ફેટ આવે, પછી વળી પાછું એઝ આવે અને મીતા. તો આપણે પોઝિટિવ ડિગ્રી સા લીધી છે કે પહેલાં કરતા પછી ટુબીનું રૂપ પછી એઝ વાળું પોઝિટિવ ડિગ્રી વાક્ય, પછી જે ક્રિયાપદ આપ્યું છે તે, પછી વળી પાછું તેના પછી એઝ અને પછી જે નામ છે તે. તો સારું છે. ગૌરવ ઇઝ એઝ ક્લેવર એઝ સૌરવ. એટલે ગૌરવ અને સૌરવ બંને સરખા જ હોશિયાર છે. બરાબર. તો અહીંયા આપણે પોઝિટિવ ડિગ્રી છે તેની ક્વેશ્ચન વન જે છે તે આપણું પોઝિટિવ ડિગ્રીના જ વાક્યો હતા તે આપણે જોઈ. હવે છે યુઝ ધ ગીવન વર્ડ્સ ટુ મેક સેન્ટેન્સીસ ઓફ કમ્પેરેટિવ ડિગ્રી. હવે આપણે અહીંયા જોઈએ કમ્પેરેટિવ ડિગ્રી. તો કમ્પેરેટિવ ડિગ્રીમાં શું કરવાનું છે તો એ આપણે થોડાક બે વાક્યો જોઈ લઈએ. હું તમને કરાવી દઉં છું, બાકીના તમારે તમારી જાતે કરવાના છે. હવે આપણે જોઈએ કમ્પેરેટિવ ડિગ્રી. હવે કમ્પેરેટિવ ડિગ્રીમાં આપણે જોયું કે ઈઆર અને ધેન મૂકવાનું છે. અહીંયા આપ્યું છે ધ મેંગો ટ્રી ટોલ ધ બનિયન ટ્રી. ધ મેંગો ટ્રી ઇઝ ટોલર ધેન ધ બનિયન ટ્રી. એ જ રીતે માય બેગ લાઇટ યોર બેગ પેલું આપ્યું છે. માય બેગ લાઇટ યોર બેગ. માય બેગ લાર્જ યોર બેગ. હવે કઈ રીતે બનશે તો આનું બનશે કે માય બેગ પછી શું આવશે તો કે માય બેગ પછી ટુ બી નું આવશે. ડાયરેક્ટ લાઇટર ને ન આવે. માય બેગ ઇઝ લાઇટર. શું આવશે તો કે લાઇટર ધેન. માય બેગ ઇઝ લાઇટર ધેન યોર બેગ. બરાબર. માય બેગ ઇઝ લાઇટર ધેન યોર બેગ. એ પછી નેક્સ્ટ જોઈએ ધીસ બુક થી
तो अहीं शू आवशे तो के धीस बुक इज थिकर देन देट बुक बराबर। तो आज रीते वाक्य बनावाना छे। माय बेड लाइक योर बेड, माय बेड इज लाइटर देन योर बेड, This book thick, that book. This book is thicker than that book. The staff room big, principal's office. The staff room is bigger than principal's office. Motu fat chotu. Motu is fatter than chotu. Namita thin, Babita. Namita is thinner than Babita. એ પછી જોઈએ ધેટ બોક્સ હેવી ધીસ બોક્સ, ધેટ બોક્સ ઇઝ હેવીયર ધેન ધીસ બોક્સ. ટ્યુબલાઇટ બ્રાઇટ બલ્બ, ટ્યુબલાઇટ ઇઝ બ્રાઇટર ધેન બલ્બ. કિરણ યંગ રવિ, કિરણ ઇઝ યંગર ધેન રવિ. ધ કિંગ વાઇઝ હિઝ મિનિસ્ટર, The king is wiser than his minister. Coffee costly tea. Coffee is costlier, costlier, बराबर? Coffee is costlier than tea. तो અહીંયા આપણે જોયું કમ્પેરેટિવ અને પોઝિટિવ ડિગ્રીના વાક્યો, ER અને then એટલે કમ્પેરેટિવ અને as એટલે કે પોઝિટિવ ડિગ્રી. Write the sentences using as or er અને then થી આપણે વાક્ય લખવાના છે. પછી હવે જ્યારે નેક્સ્ટ પીરિયડ આવશે ત્યારે આપણે એ કમ્પ્લીટ કરીશું અને સાથે જનરલમાં ચેપ્ટર 20 છે તે આપણે જોઈશું, બરાબર? તો અહીંયા તમારે જે આપ્યા છે પોઝિટિવ ડિગ્રી, કમ્પેરેટિવ ડિગ્રી, નવા નવા ઉદાહરણો સાથે લખવાના છે. ક્વેશ્ચન જે 3 આપ્યો છે તમે ઘરે પ્રેક્ટિસ કરજો, લખજો. જ્યારે નેક્સ્ટ પીરિયડ આવશે ત્યારે હું તે કરાવીશ અને પછી જ્યારે આપણે હું તમને સેન્ટેન્સીસ કરાવું છું તો એ પ્રમાણે આપણે પોઝિટિવ અને કમ્પેરેટિવ ડિગ્રીના પણ સેન્ટેન્સીસ નવા જોઈશું એટલે તમને ખ્યાલ આવે કે પોઝિટિવ ડિગ્રીમાં કઈ રીતે વાક્ય બનાવાય છે અને કમ્પેરેટિવ. વધારે તમે અત્યારે જે આપણે એક્સરસાઇઝ કરી છે જ્યારે નવા નવા જે હું તમને અહીંયા ગુજરાતી લખીશ પોઝિટિવ અને કમ્પેરેટિવના એટલે તમે ઓટોમેટિક તમે તેનું ઇંગ્લિશ ટ્રાન્સલેશન કરવા લાગશો, બરાબર? તો નેક્સ્ટ પીરિયડમાં આપણે ક્વેશ્ચન 3 જોઈ લઈશું અને જનરલમાં થોડું જોઈશું. હરિ ઓમ.